નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં। આ વિડીયોમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 10 પૃથ્વીના આવરણો જેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોશું। આપણી આ ચેનલ પર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે। જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી જશે। જોઈએ તેમાં પ્રશ્ન નંબર 1। નીચેના પ્રશ્નોના 1-2 વાક્યોમાં ઉત્તર આપો। નંબર 1, પૃથ્વી પરના મુખ્ય આવરણો કેટલા છે? તો પૃથ્વી પરના મુખ્ય 4 આવરણો છે। નંબર 1 મૃદાવરણ, નંબર 2 જલાવરણ, નંબર 3 વાતાવરણ અને નંબર 4 જીવાવરણ। ત્યાર પછી નંબર 2 મૃદાવરણ એટલે શું? તો મૃદા એટલે માટી, પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે, તેથી પૃથ્વીની સપાટી પરના ભૂમિ ભાગોને મૃદાવરણ કહે છે। નંબર 3 જલાવરણ શેનું બનેલું છે? તો જવાબ આવશે કે પૃથ્વીની સપાટી પરના પાણીના ઘેરાયેલા વિસ્તારને જલાવરણ કહે છે। તેમાં મહાસાગરો, સમુદ્ર, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે। નંબર 4 વાતાવરણના મુખ્ય વાયુઓ ક્યાં ક્યાં છે? તો નાઇટ્રોજન, ઓક્સિજન, ઓઝોન, કાર્બન ડાયોક્સાઇડ વગેરે વાતાવરણના મુખ્ય વાયુઓ છે। નંબર 5 જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે કે જીવસૃષ્ટિમાં મનુષ્યો, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે। ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો। નંબર 1 પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો ખાલી જગ્યા આવરણમાં આવેલા છે, તો જવાબ આવશે મૃદા। નંબર 2 પૃથ્વી સપાટીથી આશરે ખાલી જગ્યા કિમી સુધી વાતાવરણ વિસ્તરેલું છે, તો 800 થી 1000 કિમી। નંબર 3 વાતાવરણમાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે, તો નાઇટ્રોજન। ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો। નંબર 1 વાતાવરણમાં ઓક્સિજન 150 કિમીના ઊંચાઈ સુધી હોય છે, ખોટું। નંબર 2 મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા છે, ખરું। નંબર 3 જીવાવરણમાં અનેક પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે, ખરું। નંબર 4 પૃથ્વીની સપાટી પર પાણી અને હવાને કારણે સજીવ સૃષ્ટિ વિકાસ પામે છે, ખરું। નંબર 5 ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે, ખરું। પ્રશ્ન નંબર 4 ટૂંક નોંધ લખો। નંબર 1 વાતાવરણ પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ 800 થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહે છે। વાતાવરણ પારદર્શક, રંગહીન, વાસરહિત તેમજ સ્વાદરહિત છે। તેમાં વાયુ તત્વો, પ્રવાહી તત્વો અને ઘન તત્વો હોય છે। વાતાવરણમાં નાઇટ્રોજન, ઓક્સિજન, ઓઝોન, કાર્બન ડાયોક્સાઇડ તેમજ પાણીની વરાળ હોય છે। વાતાવરણમાં આ વાયુઓ ઉપરાંત ધૂળના રજકણો, ક્ષારકણો, સૂક્ષ્મ જીવજંતુઓ, ઉલ્કાકણો વગેરે હોય છે। પૃથ્વી સપાટી નજીકનું વાતાવરણ ઘટ્ટ છે, જ્યારે પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં હવા પાતળી થતી જાય છે। કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે, ઊંચે જતાં તેનું પ્રમાણ ઘટતું જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ આશરે 20 કિમીના ઊંચાઈ પછી, ઓક્સિજન આશરે 110 કિમીના ઊંચાઈ પછી અને નાઇટ્રોજન આશરે 130 કિમીના ઊંચાઈ પછી તેની હાજરી ઓછી જણાય છે। ખૂબ ઊંચાઈએ જતાં માત્ર હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ જોવા મળે છે। વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું છે। રજકણો અને ક્ષારકણો વાતાવરણના ઘન ઘટકો છે, તે વાતાવરણના નીચલા સ્તરમાં હોય છે। નંબર 2 જલાવરણનું મહત્વ। તો જલાવરણનું મહત્વ આ પ્રમાણે છે। નંબર 1 જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે। નંબર 2 વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ સમુદ્રોમાંથી આવે છે। નંબર 3 સમુદ્રના પાણીમાંથી રસાયણો મળે છે અને સમુદ્ર તળ નીચેથી મેંગેનીઝ, લોખંડ, કલાઈ અને ખનિજ તેલ મળે છે। નંબર 4
સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. સમુદ્રોમાંથી માનવીને ખોરાક માટે માછલા તેમજ અન્ય જીવો મળે છે. નંબર 5, સમુદ્રના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. નંબર 6, સમુદ્રના મોજા, પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. મહાસાગરોનો જળમાર્ગો તરીકે ઉપયોગ થાય છે. ત્યાર પછી નંબર 3, મૃદાવરણનું મહત્વ. તો મૃદાવરણનું મહત્વ આ પ્રમાણે છે. નંબર 1, મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. નંબર 2, માનવને મૃદાવરણના જળ સ્ત્રોતોમાંથી પાણી મળે છે. નંબર 3, માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે તેમજ ઉદ્યોગ, ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. નંબર 4, મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે વિવિધ પ્રકારે ઉપયોગી છે. નંબર 5, મૃદાવરણમાંથી મળતા ખનિજોનો ઉદ્યોગોમાં અને બીજી રીતે ઉપયોગ થાય છે. નંબર 6, માનવીનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિનો વિકાસ મૃદાવરણને આભારી છે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે પાઠ નંબર 11ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.